રડવાથી તો છોકરીઓનો પ્રેમ સાબિત થાય. છોકરાને પ્રેમ સાબિત કરવા માટે તો મરવું પડે, અને લગ્ન કરવા હોય ને તો માવા વારે લડવું પડે. આમ ખાલી વાર્તા સાંભળવાથી કઈ રાણી નો બની જાય મારી કલેજી. જાનું જોડે જીવવાનો કોઈ જુગાડ કરી દો, જુગાડ કરી દો, જુગાડ કરી દો. તારા મારા લગ્નની ઘરે વાત કરી દો, તારા મારા લગ્નની ઘરે વાત કરી દો. જાનું જોડે જીવવાનો કોઈ જુગાડ કરી દો, તારા મારા લગ્નની ઘરે વાત કરી દો.